જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હું શિવાંગી હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે આપણે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ સિદ્ધાંત મુક્તાવલી અને સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથનો ત્રીજો શ્લોક છે એમની આજે આપણે શરૂઆત કરીશું સમજવાની. તો જે કૃષ્ણની આપણે વૈષ્ણવો સેવા કરીએ છીએ તે કૃષ્ણ કોણ છે? કૃષ્ણને શું સમજીને આપણે તેની સેવા કરીએ છીએ? અન્ય કોઈ દેવ રૂપની સેવા કરવાના બદલે કૃષ્ણની સેવા કરવાની આજ્ઞા શ્રી મહાપ્રભુજીએ કેમ કરી? તો આ બધા પ્રશ્નોના જવાબમાં શ્રી મહાપ્રભુજી શ્રુતાત્મક શૈલીમાં આજ્ઞા કરે છે. પરમ બ્રહ્મ તું કૃષ્ણો હિ, પૂર્ણ બ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા એટલે કૃષ્ણ, જે પરમ તત્વ આખા બ્રહ્માંડના કણે કણમાં વ્યાપી રહેલ છે. તેને વેદમાં બ્રહ્મ કહ્યા છે. બૃહદ પરથી ને બ્રહ્મ શબ્દ બન્યો. જે સર્વવ્યાપી છે તે બ્રહ્મ. બ્રહ્મ નિરાકાર બની શકે છે, અનેક રૂપ અને નામ પણ ધારણ કરી શકે અને સર્વાકાર પણ બની શકે છે. તો કૃષ્ણ સ્વરૂપે સાકાર અવતારી નંદ નંદન પણ બની શકે છે. તે પરમ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે તે પૂર્ણાનંદ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. તે એવા પૂર્ણ છે કે તેમનામાંથી બધું પૂર્ણ લઈ લેવામાં આવે ને તોય તે પૂર્ણ જ રહે છે. તેમનું સામર્થ્ય અને તેમનો આનંદ અમાપ છે, અગણિત છે. તો બ્રહ્મા આદિ દેવો તેમનામાંથી તેમણે સૃષ્ટિ ચલાવવા માટે પ્રગટ કર્યા. બરાબર? બ્રહ્મા આદિ દેવો છે એ તેમાંથી ને તેમણે સૃષ્ટિ ચલાવવા માટે પ્રગટ કર્યા છે પ્રભુએ. તો દેવો પરમાત્માનું મર્યાદિત સામર્થ્ય અને આનંદ ધરાવનાર છે. તેથી તેમનામાં અંશાવતાર છે, પૂર્ણ અવતાર નથી. દેવો પરમાત્માની પ્રકૃતિને વશ હોવાથી ને પ્રાકૃત છે, ત્યારે પરમાત્મા પ્રકૃતિને વશ નથી, સ્વતંત્ર છે. પ્રકૃતિ પરમાત્માને વશ છે. તો બ્રહ્મા રજોગુણના દેવતા છે, વિષ્ણુ સત્વગુણના દેવતા છે અને શંકર છે એ તમોગુણના દેવતા છે. તેથી દેવો છે ને સગુણ છે. પરમાત્મામાં આવા કોઈ પ્રકૃતિના ગુણો નથી. પરમાત્મા ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્યના 6 દિવ્ય ગુણો વાળા છે. આ 6 ગુણો માત્ર પરમાત્મામાં જ પૂર્ણ રૂપમાં છે. તો સમગ્ર સૃષ્ટિના સર્જક અને નિયંતા પરમાત્મા છે. જીવો પણ તેમના જ અંશ છે. તેઓ અનાદિ અને અનંત છે. તેમની સમાન અન્ય કોઈ નથી. આમ પરમાત્મા કૃષ્ણની સર્વોપરિતા બતાવવા માટે શ્રી મહાપ્રભુજીએ તું અને હિ એ 2 ભાવવાચક અવયવોનો એક સાથે પ્રયોગ કર્યો છે. તો પરબ્રહ્મ તું કૃષ્ણો હિ આમ કહી અને શ્રી મહાપ્રભુજીએ બ્રહ્મનું સ્વરૂપ, ગુણો, સામર્થ્ય અને લીલાનું નિરૂપણ કરી દીધું. તે દ્વારા કૃષ્ણની સેવા કેમ કરવાની એ પ્રશ્નોના જવાબ પણ આપી દીધા. અનાદિ, એક અને અનંત પરમાત્મા એકમાંથી ને અનેક કેમ થયા એનો ઉત્તર વેદોએ આપ્યો. તેમને એકલાને રમણ કરવાનું નહોતું ફાવતું, તેથી તેમણે પોતાનામાંથી સૌ પહેલા અક્ષર બ્રહ્મ પ્રગટ કર્યું. આ અક્ષર બ્રહ્મનો પરિચય હવે શ્રી મહાપ્રભુજી કરાવે છે. સચ્ચિદાનંદકમ બૃહત. તો અથર્વવેદીય ગોપાલ પૂર્વતાપનીય ઉપનિષદમાં જણાવ્યું છે કે કૃષ્ણ શબ્દ પરબ્રહ્મ પરમેશ્વર પરમાત્મા માટે વપરાયો છે. કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. તે ઉપનિષદ કૃષ્ણ સ્વરૂપનું વર્ણન છે એ આ પ્રમાણે કરે છે કે ગોપ વેશને ધારણ કરનાર, જળના સાગર જેવા શ્યામ અને સમુદ્ર જેવા અપાર મેઘ જેમ કૃપા વર્ષાવનાર,
સદા નવયુવાન, વેદોએ જેમનો આશ્રય કર્યો છે અને વેદોમાં જેમનું નિરૂપણ કરવામાં આવ્યું છે એવા પરબ્રહ્મ શ્રી કૃષ્ણ છે. ગોપાલ પૂર્વતારણીય ઉપનિષદમાં શ્રી કૃષ્ણના આવા વર્ણનનો નાનકડો ઇતિહાસ પણ છે. ખૂબ સરસ ઇતિહાસ પણ આપેલો છે કે સનકાદી મુનિઓ એકવાર તેમના માનસ પિતા બ્રહ્માજી પાસે ગયા. તેમણે બ્રહ્માજીને એવું પૂછ્યું કે બ્રહ્માંડમાંથી સૌથી પરમ દેવ કોણ, કે મૃત્યુ પણ જેનાથી ડરતું હોય એવું કોણ, કોને જાણવાથી ને બધું જાણવામાં આવે, આખું બ્રહ્માંડ કોણે અને ક્યાંથી ઉત્પન્ન કર્યું છે. તે મુનિઓના આ બધા પ્રશ્નોના જવાબમાં બ્રહ્માજીએ કહ્યું કે તમારા બધા પ્રશ્નોનો એક જ શબ્દમાં જવાબ છે, શ્રી કૃષ્ણ. આમ કહીને બ્રહ્માજીએ આ પ્રમાણેના શ્રી કૃષ્ણના સ્વરૂપોનો મુનિઓને પરિચય કરાવ્યો. તો બ્રહ્માજીએ વિશેષમાં કહ્યું કે મેં સૃષ્ટિની રચના માટે જ્યારે પરમાત્માની સ્તુતિ કરી ત્યારે તેમણે યોગ નિંદ્રામાંથી જાગી અને આવા ગોપવેશમાં મને દર્શન આપ્યા. આથી સિદ્ધ થાય છે કે પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. તો શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે આ પરમાત્મામાંથી ને અક્ષર બ્રહ્મ અને અક્ષર બ્રહ્મમાંથી ને જગત છે એ પ્રગટ થયું છે. અક્ષર બ્રહ્મનું સ્વરૂપ સમજાવવા શ્રી મહાપ્રભુજીએ બે શબ્દોનો ઉપયોગ કર્યો, સચ્ચિદાનંદકમ બૃહત. તો બૃહત એટલે વ્યાપક. પરમાત્માએ પોતાના અધિષ્ઠાન તરીકે પોતાને બિરાજવા માટે પોતાનામાંથી દિવ્ય સ્થાન પ્રગટ કર્યું જે અક્ષર બ્રહ્મ કહેવાય છે. માટે પોતાનામાંથી દિવ્ય સ્થાન જે પ્રગટ કર્યું જે અક્ષર બ્રહ્મ કહેવાય છે, તો પુરાણોમાં તેને વ્યાપી વૈકુંઠ અથવા તો ગોલોકધામ પણ કહેવાય છે. ક્ષર એટલે નાશવંત, અક્ષર એટલે જે નાશવંત નથી તે. તો જગત અક્ષર છે, જગતનો આવિર્ભાવ અને તિરોભાવ થાય છે. પ્રલયકાળ આવે ને ત્યારે આખા જગતનો તિરોભાવ થઈ જાય છે, પરંતુ અક્ષર બ્રહ્મનો કદીએ પણ તિરોભાવ થતો નથી. તે અખંડ અને સનાતન છે. વળી તે બ્રહ્મનું આધ્યાત્મિક સ્વરૂપ છે, માટે તેને અક્ષર બ્રહ્મ કહેવામાં આવ્યું છે. તો જેમ બ્રહ્મ સર્વવ્યાપક સ્વરૂપે નિરાકાર છે, તેમ અક્ષર બ્રહ્મ પણ સર્વવ્યાપક સ્વરૂપનું હોવાથી ને નિરાકાર છે. માટે શ્રી મહાપ્રભુજીએ તેને અહીં બૃહદ શબ્દથી ઓળખાયું છે. હવે જેમ બ્રહ્મ સતચિત અને આનંદમય છે, તેમ આ ત્રણ ગુણ ધર્મો અક્ષર બ્રહ્મમાં પણ છે. ફરક એટલો છે કે ભગવાન છે એ સચ્ચિદાનંદ છે, જ્યારે અક્ષર બ્રહ્મ છે ને એ સચ્ચિદાનંદકમ છે. તો સંસ્કૃતમાં જે ક ખોડો છે એ શબ્દ ઉણપ, અધૂરપ, અલ્પતા, ન્યૂન્યતા એના જેવા અર્થમાં વપરાય છે. તો એટલે સચ્ચિદાનંદકમ એમ શબ્દનો અર્થ છે એ જેમનામાં સતચિત પૂરેપૂરા છે, પરંતુ આનંદ છે ને મર્યાદિત અલ્પ પ્રમાણમાં છે. તે પરમાત્માનો આનંદ પૂર્ણાનંદ અને પરમાનંદ છે. તેથી શ્રી મહાપ્રભુજી પરમાત્માના આનંદને ન ગણી શકાય એવો અગણિત આનંદ કહે છે. અક્ષર બ્રહ્મનો આનંદ છે ને મર્યાદિત હોવાથી ગણી શકાય છે, તેથી તેને ગણિતાનંદ કહેવામાં આવ્યા છે. તો આમ પરમાત્મા કરતા અક્ષર બ્રહ્મમાં આનંદની અલ્પતા, ન્યૂન્યતા રહેલી છે, તેથી તે સચ્ચિદાનંદકમ એમ કહ્યું છે. તો અક્ષર બ્રહ્મમાં ચૈતન્ય તત્વ છે ને વિશેષ છે, તેથી તેને ગીતાજીમાં કુટસ્થ એમ પણ કહેવામાં આવ્યું છે. તો વેદ છે ને વેદની શ્રુતિઓએ અક્ષર બ્રહ્મનું વર્ણન કરતા એમ કહ્યું કે તે પરમ તેજરૂપ છે, તેમાંથી જ આખું જગત અને જીવ સૃષ્ટિ પ્રગટ થાય છે અને તેમાં પાછા તિરોહિત થાય છે. તે પરમ બ્રહ્મનું પરમ ધામ છે. તો જ્ઞાનીઓ દિવ્ય તેજ રૂપે સમાધિમાં તેનો અનુભવ કરે છે. જ્ઞાનીઓ, યોગીઓ વગેરેને મૃત્યુ પછી મોક્ષ મળે છે, ત્યારે આ અક્ષર બ્રહ્મમાં એ જીવાત્માઓનો લય થાય છે. જેમ અક્ષર બ્રહ્મમાંથી જગત અને જીવ સૃષ્ટિ પ્રગટ થઈ છે, તેમ તેમાંથી અંતર્યામી સ્વરૂપ પણ પ્રગટ થઈ પ્રાણી માત્રના હૃદયમાં બિરાજે છે. આ અક્ષર બ્રહ્મની જ્ઞાનીઓ અને યોગીઓ બધા ઉપાસના કરે છે, તેથી તે તેમનું મુક્તિ સ્થાન છે. તે જગતથી ને વિલક્ષણ હોવાથી તે વિલક્ષણ સ્વરૂપનું કહ્યું છે. અક્ષર બ્રહ્મ સત્ય અને જ્ઞાન સ્વરૂપ છે.
તેથી તે તેજોમય છે. તેનો અનુભવ હૃદય અને બુદ્ધિથી થાય છે. માટે વેદમાં કહેવામાં આવ્યું કે અક્ષર બ્રહ્મ હૃદય અથવા બુદ્ધિ રૂપી ગુફામાં રહે છે. આ અક્ષર બ્રહ્મના બે રૂપ છે. પહેલું રૂપ તે અક્ષર બ્રહ્મ પોતે અને બીજું રૂપ એ જગત. તો ભગવાનની ક્રીડા અને આનંદ માટે જ્યારે ભગવાને એકમાંથીને અનેક થવાનો વિચાર કર્યો ત્યારે પોતાના અધિષ્ઠાન અક્ષર બ્રહ્મમાંથીને જડ ચેતન સૃષ્ટિયુક્ત જગતને પ્રગટ કર્યું. અક્ષર બ્રહ્મ પરમાત્માનું આધ્યાત્મિક સ્વરૂપ છે, તો જગત પરમાત્માનું આદિ ભૌતિક સ્વરૂપ છે. અક્ષર બ્રહ્મમાં પરમાત્મા સતચિત્ત અને આનંદ અંશ વિદ્યમાન છે, પરંતુ જગતમાં સત અને ચિત્ત અંશ જ વિદ્યમાન છે. આનંદ અંશ છે ને એ વિદ્યમાન નથી. માટે અક્ષર બ્રહ્મમાંથી પ્રગટ થયેલું જગત અક્ષર બ્રહ્મનું જ રૂપ હોવા છતાંય અક્ષર બ્રહ્મથી ને ઊન ગણાય છે. એટલે જગતને ગીતાજીમાં ક્ષર કહેવામાં આવ્યું છે. ક્ષર એટલે નાશવંત. જગત કાયમી સનાતન નથી. તેના બધાય નામ રૂપો છે એ પ્રગટ થાય છે અને પાછા તિરોભાવ પામે છે. તો આપણે બધાય આગળ જોઈ ગયા કે ભાઈ આખાય બ્રહ્માંડનો પ્રલય થાય ત્યારે જગતનો પણ પ્રલય થાય છે. તો આ જગતમાં જડ અને ચેતન બે પ્રકારની સૃષ્ટિ રહેલી છે. જડ સૃષ્ટિમાં માત્ર પરમાત્માનો અંશ જ છે, પરમાત્માનો સદંશ જ છે, અને તેમાં પરમાત્માનો ચિદંશ છે એ ગુપ્ત રીતે રહેલો છે. એટલે જીવ સૃષ્ટિમાં પરમાત્માનો સદંશ અને ચિદંશ પ્રગટ છે. તો જડ અને ચેતન બંને સૃષ્ટિમાં પરમાત્માનો આનંદ અંશ લુપ્ત છે. આ ત્રીજા શ્લોકની અંદર શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. હવે ચોથા શ્લોકની અંદર શું આપણે જાણીશું એ હવે પછીના સત્સંગમાં જોઈશું. આજે આપને સત્સંગમાં કોઈ આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો વિડીયોને વૈષ્ણવો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક વૈષ્ણવોને આ સત્સંગનો લાભ મળે. સાથે સાથે તમે પણ રોજ રાત્રિના અમે 9:30 વાગ્યે લાઈવ થઈએ છીએ અને ભગવદ્ વાર્તા કરીએ છીએ, એનો આનંદ છે મેળવી શકશો. રોજ બપોરના 2 વાગ્યે પણ લાઈવ થઈ અને સત્સંગ કરીએ છીએ, તેનો પણ તમને લાભ પ્રાપ્ત થશે. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.